Hello everyone, myself Christian Priyanka, faculty of the Knowledge Institute of Nursing, and today we learn about the puperial pyrexia. So the definition of the puperial pyrexia. So rise in a temperature reaching the 100.4 Fahrenheit, it's about 38 point Celsius or more, measure orally on separate occasion at 24 hours apart, excluding the first 24 hours within in first days following delivery. It's called the puerperal fever or the childbirth fever. So જ્યારે ડિલિવરી થઈ જાય અને ડિલિવરી પછીના જે 10 ડેઝ છે એની અંદર આપણે 24 અવર્સને પહેલા જવા દઈએ અને એના પછી આપણે અમુક એવા ટાઈમિંગમાં ઓકેશનમાં 24 અવર્સની અંદર એ પછીના ટાઈમિંગની અંદર આપણે જો પેશન્ટનું ટેમ્પરેચર માપીએ અને ટેમ્પરેચર આપણને 100.4થી વધારે કાં તો પછી 38 સેલ્સિયસ કરતાં પણ વધારે જોવા મળે તો એનો મિનિંગ એવું કહેવામાં આવે છે કે પ્યુપેરિયલ ફીવર છે કાં તો પછી ચાઇલ્ડ બર્થ ફીવર છે એટલે કે પાયરેક્સિયા છે. તો પ્યુપેરિયલ પાયરેક્સિયા એટલે કે આફ્ટર ધ ડિલિવરી 24 અવર્સ પછી જો પેશન્ટની અંદર આપણને ટેમ્પરેચર વધારે પડતું જોવા મળે તેને કહેવામાં આવે છે પ્યુપેરિયલ પાયરેક્સિયા. So benign fever following the vaginal delivery. So the single day fevers, fever in a first 24 hours after the delivery often resolve spontaneously and cannot be explained by identifiable infection. તો કદાચ એવું થાય કે પેશન્ટને ડિલિવરી થાય અને પછી તરત જ 24 અવર્સની અંદર જ પેશન્ટને ફીવર આવી જાય અને એ ફીવર આપણે મેડિકેશન ના આપીએ સ્ટીલ એની જાતે જ એ સ્પોન્ટેનિયસલી રિઝોલ્વ થઈ જાય તો આપણે કશું એવું એક્સપ્લેન નહીં કરી શકતા કે કોઈ ઇન્ફેક્શનના કારણે પેશન્ટને ફીવર આવ્યું હતું. બટ ઘણા બધા એવા કોઝિસ છે કે 24 અવર્સમાં પેશન્ટ પછી પણ પેશન્ટને ફીવર આવે તો ઘણા બધા ઇન્ફેક્શન આપણે વિચારી શકીએ છીએ કે ફર્સ્ટ કે માસ્ટાઇટિસ એટલે કે બ્રેસ્ટ ઇન્ફેક્શન થશે, ધેન એટલેસ્ટેટિસ, ધેન septic pelvic thrombophlebitis, wound infection, endometritis, UTI, and the wound infection. તો ફર્સ્ટ છે કે એટેલેસ્ટેસિસ એટલે કે જનરલ એનેસ્થેસિયા આપેલું હોય કાં તો પેશન્ટ સિગારેટ સ્મોકિંગ કરતું હોય કાં તો પછી ઓબ્સ્ટ્રિક પલ્મોનરી ડિસીઝ હોય શું કોઈ કન્ડિશન હોય એવી બધી એના કારણે થઈને પેશન્ટને કદાચ ફીવર આવી શકે છે. યુટીઆઈ મલ્ટિપલ કેથેટરાઇઝેશન જો પેશન્ટની અંદર કરવામાં આવે, મલ્ટિપલ વજાઇનલ એક્ઝામિનેશન કરવામાં આવે, અનટ્રીટેડ બેક્ટેરિયા હોય એટલે કે જો ઇન્ફેક્શન ક્રિએટ થાય પેશન્ટમાં એના બધાના કારણે થઈને તો પેશન્ટને યુટીઆઈ થઈ શકે છે અને એના કારણે થઈને પેશન્ટમાં આપણને ફીવર જોવા મળતું હોય છે. એન્ડ્રોમેટ્રાઇટિસ છે એટલે કે ઇમરજન્સી સી સેક્શન કર્યું હોય, પ્રોલોંગ મેમ્બ્રેન રપ્ચર થયેલું હોય, પ્રોલોંગ લેબર હોય, મલ્ટિપલ વજાઇનલ એક્ઝામિનેશન કરવામાં આવે તો આ બધી એવી કન્ડિશન છે કે જેની અંદર કદાચ જો સેપ્ટિક ટેકનિક બરાબર યુઝ ના કરે પેશન્ટની અંદર એના યુટ્રસની અંદર ઇન્ફેક્શન જોવા મળે છે. વુન્ડ ઇન્ફેક્શન છે એટલે કે જ્યારે ડિલિવરી વખતે કોઈ ટ્રોમા થયું હોય, મલ્ટિપલ કેથેટરાઇઝેશન કર્યું હોય અથવા સી સેક્શન કરેલું હોય તો એ જગ્યા પર જે વુન્ડ હોય એ વુન્ડમાં જો કદાચ ઇન્ફેક્શન થાય તો એના કારણે પેશન્ટની અંદર આપણને ફીવર જોવા મળે છે. અધર છે કે સેપ્ટિક પેલ્વિક થ્રોમ્બોફ્લેબાઇટિસ, તો ઇમરજન્સી સિઝેરિયન સેક્શન, પ્રોલોંગ મેમ્બ્રેન રપ્ચર, પ્રોલોંગ લેબર, ડિફિકલ્ટી વજાઇનલ ડિલિવરી. તો આ બધું જો પ્રોસેસો કરી હોય અને એની અંદર જો પેશન્ટને સેપ્ટિક પેલ્વિક થ્રોમ્બોફ્લેબાઇટિસ થઈ જાય તો એના કારણે તેને સેપ્ટિક એટલે કે ઇન્ફેક્શન જેના કારણે થઈને પેશન્ટને ફીવર આવવાના ચાન્સીસ છે. અને માસ્ટાઇટિસ તો નિપલ ટ્રોમા થયું હોય ફ્રોમ બ્રેસ્ટ બ્લીડિંગ નીકળતું હોય, ફીડિંગ વખતે કશું બ્લીડિંગ નીકળતું હોય, કોઈ ટ્રોમા થયેલું હોય, કોઈ પસ ફોર્મેશન થયેલું હોય તો જેના કારણે થઈને પણ ઇન્ફેક્શન જોવા મળે અને ઇન્ફેક્શનના કારણે થઈને ફીવર આવે છે. Some other causes premature rupture of the membrane, retained product of the conception, hemorrhage, maternal conditions such as anemia, poor nutrition during the pregnancy, genital tract infection છે તો એની અંદર છે એટ્રોકોકી anaerobic streptococcus, gonococcus, then clostridium. So use of the fetal scalp electrode during the labor, obesity and diabetes. તો બધા ઘણા બધા એવા કોઝિસ છે એટલે કે પ્રીમેચ્યોર રપ્ચર થઈ ગયું હોય મેમ્બ્રેન તો એ જગ્યા પર વૂન્ડ થઈ જશે અને એના કારણે તેને ઇન્ફેક્શન ક્રિએટ થવાના ચાન્સીસ છે. રિટેન અમુક પ્રોડક્ટ રહી ગઈ હોય કોન્સેપ્શનની તો બની શકે છે કે એ પણ ત્યાં ઇન્ફેક્શન ક્રિએટ કરે. પેશન્ટમાં હેમરેજ થયું હોય તો હેમરેજના કારણે તેને ફીવર આવી શકે છે. મેટર્નલી અમુક એવી કન્ડિશન હોય કે એનિમિયા થઈ ગયું એટલે કે બ્લડ બરાબર ના હોય, બરાબર પુઅર ન્યુટ્રિશન વાળું પેશન્ટ હોય તો એવામાં પણ આપણને ફીવર જોવા મળશે. અને ઘણું બધું એવું છે કે જેનાઇટલ ટ્રેક ઇન્ફેક્શન જોવા મળતા હોય તો ઘણા બધા બેક્ટેરિયા છે જેના કારણે તેના ઇન્ફેક્શન લાગે છે અને ઘણીવાર એવું બને કે ફિટલ સ્કાલ્પ ઇલેક્ટ્રોડ યુઝ થયું હોય તો એ પણ ઘણીવાર ઇન્ફેક્શન ક્રિએટ કરતું હોય છે. પેશન્ટમાં ઓબેસિટી, ડાયાબિટીસ તો બધી કન્ડિશનમાં પેશન્ટને ફીવર આવવાના ચાન્સીસ છે. Pupillary pyrexia. So the associated symptoms depend on the site and nature of the infection. The most typical site of the infection genital tract. So endometritis which affect the uterus and is the most prominent of this infection. And the endometritis
is much more common if the small part of the placenta has been written in the uterus. So જે પ્યુપેરિયલ પાયરેક્સા થવાનું જે સિમ્ટમ્સ છે એ શાની જોડે એસોસિએટેડ છે તો કે કઈ સાઇડ પર ઇન્ફેક્શન થયું છે અને ઇન્ફેક્શન કેટલું થયું છે. હવે એ ડિપેન્ડ કરે છે કે કેટલું ઇન્ફેક્શન છે, કઈ ટાઈપનું ઇન્ફેક્શન છે અને મોસ્ટલી વધારે પડતું ઇન્ફેક્શન જેનાઇટલ ટ્રેકમાં જોવા મળે છે અને એની અંદર પણ યુટ્રસની અંદર. કારણ કે યુટ્રસની અંદર ઘણીવાર એવું બને કે પ્લેઝન્ટાનો કોઈ સ્મોલ પાર્ટ અંદર રહી ગયો હોય તો એના કારણે થઈને એ ત્યાં ઇન્ફેક્શન ક્રિએટ કરે છે. ક્લિનિકલ ફાઇન્ડિંગ્સ છે તો ઘણીવાર આપણને માઇલ્ડ ટુ મોડરેટ ફીવર જોવા મળશે, નો ચેન્જીસ ઓર ધ માઇલ્ડ રેલ, ચેસ્ટ એસ્કલ્ટેશન, ધેન ધ પલ્મોનરી એક્સરસાઇઝ અને એમ્પ્યુલેશન. યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન થયેલું હોય તો હાઈ ફીવર જોવા મળશે, મેલિસ જોવા મળશે, કોસ્ટોવર્ટેબ્રલ ટેન્ડરનેસ જોવા મળશે, પોઝિટિવ યુરિન કલ્ચર જોવા મળશે. તો એની અંદર આપણે એન્ટીબાયોટિક એઝ પર ધ કલ્ચર સેન્સિટિવિટી આપણે ચાલુ કરી દઈશું પેશન્ટને. જો એન્ડ્રોમેટાઇટિસ હશે એટલે કે યુટ્રસની અંદર ઇન્ફેક્શન હશે તો મોડરેટ ફીવર જોવા મળશે અને યુટ્રાઇન ટેન્ડરનેસ જોવા મળશે. તો મલ્ટિપલ એજન્ટ આઈવી એન્ટીબાયોટિક ટુ કવર ધ પોલીમાઇક્રોબિયલ ઓર્ગેનિઝમ. તો અહીંયા પણ આપણે એન્ટીબાયોટિક આઈવી સ્ટાર્ટ કરી દઈશું. વુન્ડ ઇન્ફેક્શન થયેલું હશે તો persistent skipping the fever despite the antibiotics, wound arrhythmia and the fluctuation and the wound drainage. તો અહીંયા પણ આપણે એન્ટીબાયોટિક ચાલુ કરીશું. ઓપન ડ્રેઇન વુન્ડ હશે એને આપણે સલાઇન વડે શોક કરીશું, પેક કરીશું ટ્વાઇસ અ ડે અને સેકન્ડરી આપણે એને ક્લોઝ કરી દઈશું. સેપ્ટિક પેલ્વિક થ્રોમ્બોફ્લેબાઇટિસ હશે તો persistent વાઇન ફીવર સ્વિંગ્સ ડિપિસ્ટ એન્ટીબાયોટિક્સ એન્ડ યુઝ્યુઅલી નોર્મલ અબડોમિનલ અને પેલ્વિક એક્ઝામિનેશન વખતે. તો આવા પેશન્ટની અંદર આપણે હિપેરિન આપીશું કારણ કે હિપેરિન જે બ્લડ ક્લોટ થવા દેશે નહીં. માસ્ટાઇટિસ થયું હશે યુનિલેટરલ લોકલાઇઝ એરિથમિયા થઈ જશે, એડીમાં જોવા મળશે અને ટેન્ડરનેસ જોવા મળશે. તો આવા પેશન્ટને પણ એન્ટીબાયોટિક આપીશું અને જો કદાચ કોઈ એબ્સેસ થયેલું હશે તો એને ઓપન કરીને આપણે ડ્રેન કરી લઈશું. ફિઝિકલ એક્ઝામિનેશન છે કે પેલ્વિક એક્ઝામિનેશન ડન and the sample are taken from the vaginal genital tract to identify the bacteria involved in the infection, and the pelvic examination can reveal the extent of the infection possible of the cause. તો ફિઝિકલ એક્ઝામિનેશન આપણે કરીશું તો એના કારણથી આપણે સેમ્પલ બી લઈશું તો સેમ્પલના કલ્ચર સેન્સિટિવિટી ટેસ્ટના કારણે થઈને આપણને કયા બેક્ટેરિયાના કારણે થઈને ઇન્ફેક્શન લાગ્યું છે એ આપણને ખબર પડશે. ઇવન એ પણ ખબર પડશે કે આ ઇન્ફેક્શન કેટલા ટાઈમ સુધી રહેશે અને આ ઇન્ફેક્શન થવાના કારણ પણ શું છે. જો લેબોરેટરી ટેસ્ટ કરીશું તો બ્લડ સેમ્પલ may also be taken for the blood count, CPR and the blood culture. The urine analysis may also order, especially if the symptoms are indicative of urine tract infection, chest X-ray and the wound culture test. So laboratory બધા ટેસ્ટ અહીંયા કરવામાં આવશે. ટ્રીટમેન્ટ છે કે ટ્રીટમેન્ટ ઓફ ધ પ્યુપેરિયલ ઇન્ફેક્શન usually begins with the IV fluid of the broad spectrum antibiotics is continuous for the 48 hours after fever is resolved. તો ફીવર જતો રહે ત્યાં સુધી ઇવન એના પછી પણ 48 અવર્સ સુધી કન્ટિન્યુઅસ એન્ટીબાયોટિક આપવામાં આવે છે કારણ કે અહીંયા ઇન્ફેક્શન લાગેલું હોય છે તો ઇન્ફેક્શનને રિડ્યુસ કરવા માટે એન્ટીબાયોટિક થેરાપી આપવામાં આવે છે. ઇવન એની જોડે જોડે સપોર્ટિવ કેર એટલે કે બીજી સિમ્પ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપવામાં આવશે. Surgery may be necessary to remove any remaining product of the conception or to drain the local lesion, such as an infected episiotomy. Incision made during the delivery may need to be open and the drain. તો ઘણીવાર એવું બને કે સર્જરી કરવાની પણ જરૂર પડે કે ઘણીવાર એવું પ્રોડક્ટ અંદર રહી ગયું હોય તો એને બહાર કાઢવાની જરૂર પડે. ઘણીવાર એવું ઇન્ફેક્શન પસ ફોર્મેશન થયું હોય તો એને પણ નીકાળવાની જરૂર પડે અને ઘણીવાર ઇન્સિઝન મૂક્યો હોય તે જગ્યાને ઓપન રાખીને એને ડ્રેન રાખવાની પણ જરૂર પડે. In the presence of the thrombophlebitis, heparin therapy will be needed to provide the anticoagulation. તો થ્રોમ્બોફ્લેબાઇટિસની અંદર જ્યારે બ્લડ ક્લોટ થવાનું ચાલુ થઈ જતું હોય છે ત્યારે આપણે હિપેરિન થેરાપી આપીએ કે જે એઝ અ એન્ટીકોગ્યુલન્ટ તરીકે વર્ક કરે છે. પ્રિવેન્શન છે કે avoid to risk factor, keep the episiotomy site clean, careful attention of the antiseptic procedure during the childbirth is basic under ripening of the preventing the infection with the some procedure such as cesarean section. A doctor may administer prophylactic antibiotic as primitive strike against the infection bacteria. તો આ બધું ના થાય આટલું બધું વસ્તુ એ પહેલાથી જ આપણે શું કેર કરીશું તો બને એટલા જેટલા બી રિસ્ક ફેક્ટર હોય એને અવોઇડ રાખીશું. ઇવન બને તો એપિઝોટોમી સાઇટને આપણે ક્લીન રાખીશું. ઇવન એન્ટીસેપ્ટિક પ્રોસિજર બધી જ કેરફુલી આપણે અટેન્ડ કરીશું કે જેના કારણે થઈને કોઈ ઇન્ફેક્શન ક્રિએટ ના થાય અને દરેક પ્રોસિજર સિઝેરિયન સેક્શન હોય કે કોઈ બી પ્રોસિજર હોય કરતા પહેલા આપણે એન્ટીબાયોટિક એડમિનિસ્ટ્રેશન કરીશું જેથી પેશન્ટને કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગે નહીં.